ટુ વેજ કુકિંગ ટિપ્સ। આજે આપણે જોઈશું ટેસ્ટી અને હેલ્ધી બટાકા પૌવાની રેસીપી। બટાકા પૌવા એ સવારે બ્રેકફાસ્ટ કે પછી સાંજના લાઇટ ડિનરમાં બનતી એક કોમન રેસીપી છે। બટાકા પૌવાને મસાલાવાળી ચા સાથે ખાવાની મજા જ કંઈક અલગ હોય છે। તો જો તમારે મસાલાવાળી ચાનો વિડીયો જોઈતો હોય તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે। તો ચાલો આપણે શરૂ કરીએ બટાકા પૌવા બનાવવાની રીત। તો પૌવા બનાવવા માટે અહીં મેં 3 કપ જેટલા પૌવા લીધેલા છે। માર્કેટમાં 3 થી 4 ટાઈપના પૌવા મળતા હોય છે, જેમ કે બ્રાઉન પૌવા, મીડિયમ પૌવા, થીક પૌવા, થીન પૌવા, જેમાંથી આપણે તેના પેકેટ ઉપર મીડિયમ પૌવા લખ્યું હોય તેવા જ પૌવાનો ઉપયોગ કરીશું, જે બટાકા પૌવા માટે એકદમ પરફેક્ટ છે। મેં આ પૌવા ઓલરેડી ચાળીને લીધા છે। હવે પૌવા ડૂબે ત્યાં સુધી પાણી એડ કરીને તરત જ પાણી કાઢી લેવાનું છે। તો આપણે પૌવાને કાણાવાળા બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને આ જ રીતે તેને સાઈડમાં મૂકી દઈશું। તો આ સ્ટેપ આપણે સૌથી પહેલા ફોલો કરીશું, ત્યાર પછી બીજા ઇન્ગ્રેડિયન્ટની પ્રિપેરેશન કરીશું, જેથી પૌવાને ડ્રાય થવામાં પ્રોપર ટાઈમ મળી રહેશે। ત્યારબાદ આપણે એક પેન કે કઢાઈ લઈ લઈશું અને સ્ટવની ફ્લેમ હાઈ રાખીશું। 3 થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય ત્યારે 1/4 કપ જેટલા કાચા સિંગદાણા એડ કરી લઈશું અને સ્ટવની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને સિંગદાણા સારી રીતે તેલમાં ફ્રાય કરી લેવાના છે। સિંગદાણા ફ્રાય થઈ જાય પછી તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। ત્યાર પછી તેલમાં 1/4 ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું અને રાઈ ફૂટે પછી તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન જીરું, 1/4 ટીસ્પૂન હિંગ, 3 થી 4 ચોપ કરેલા લીલા મરચાં અને થોડા લીમડાના પાન। હવે તેને મિક્સ કરી લઈશું અને ત્યાર પછી એડ કરીશું 1 ટીસ્પૂન હળદર, હાફ ટેબલ સ્પૂન જેટલા તલ, ફ્રાય કરેલા સિંગદાણા અને ચોપ કરેલા બટેકા। તમે અહીં બટેકાને બાફીને પણ લઈ શકો છો। હવે તેને ફરીથી એક વખત મિક્સ કરી લઈએ અને ત્યાર પછી એડ કરીશું 1 ટીસ્પૂન ધાણા જીરું, એક ચોપ કરેલું ટામેઠું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું। અહીંયા આપણે જેટલું મિક્સચર છે તેના પૂરતું જ મીઠું એડ કરીશું, બાકીનું મીઠું આપણે પછીથી એડ કરીશું। હવે આપણે થોડીક વાર માટે બટાકાને કૂક થઈ જવા દઈશું। તો આપણે બટેકાને આ રીતે ફોર્કથી ચેક કરી લઈએ કે તે સોફ્ટ થયા છે કે નહીં। બટેકા સારી રીતે કૂક થઈ જાય પછી આ જ મિક્સચરમાં આપણે એડ કરીશું સ્વાદ અનુસાર ખાંડ, મીઠું। હવે ખાંડ અને મીઠું સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં એડ કરીશું હાફ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ। હવે આપણે ડ્રાય કરેલા પૌવાને આ રીતે હાથથી થોડા છૂટા પાડી દઈશું અને એડ કરી દઈશું આ મિક્સચરમાં। ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે આપણા પૌવા એકદમ છૂટા છૂટા બન્યા છે। પૌવા થોડા ગરમ થાય પછી સ્ટવની ફ્લેમ ઓફ કરી લઈશું અને એડ કરીશું ચોપ કરેલી કોથમીર। તો બટાકા પૌવા રેડી થઈ ગયા છે। તો હવે આપણે તેને સર્વ કરી લઈએ। જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરી દેજો અને ફ્રેન્ડ્સમાં પણ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, જેથી તમે આવા બીજા વિડીયો તરત જ જોઈ શકો। તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।